બાબુ શું કરતું હતું મારા બાબુ? શું કરતું હતું? નાનું નાનું ઢીંગલું, એક એક ડાયું, શું કરતું હતું? એક એક રમતું હતું. હા હા, શું કરતું હતું મારા બાબુ? એક એક રમતું હતું. ઢીંગલો મારો, ઢીંગલો મારો, ઢીંગલો મારો, નાનું નાનું, નાનું નાનું ઢીંગલો, શાનું શાનું ઢીંગલો મારો. હા હા હા, મમ્મી હાથ પકડી તો કૂચું કૂચું થઈ ગયું હતું. મારા બાબુને હજી હજી આવતી હતી, બહુ હજી આવતી હતી, બહુ હજી આવતી હતી. હા, બહુ હજી આવતી હતી મારા બાબુ. હા, મારી આખો દીકો હતું, હું ડાળ ડાળ ઢીંગલું હતું. આજે મળ્યું. હા, બબુ નાનું નાનું હતું, નાનું નાનું બબુ હતું. ડાળ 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 બબુ હતું ને, ડાળ ડાળ હતું. હા, બબુ કોનું હતું? બબુ મમ્મીનું હતું કે પપ્પાનું હતું? પપ્પાનું હતું કે મમ્મીનું હતું? મમ્મીનું બબુ હતું ને? હા, મમ્મીનું હતું ને? હા, કોનું બબુ મારું? બબુ કોનું હતું? શું થયું? અહીંયા આવતા જ હા, ક્યાં આવતા બોલ? શું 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 વાતો કરે છે? વાતો કરે છે મારું બાબુ, નાનું નાનું બાબુ વાતો કરતું હતું મમ્મી સાથે. રાતના રાતના નાનું નાનું બાબુ વાતો કરતું હતું મારું બાબુ. દાય દાય ઢીંગલું હતું મારું ઢીંગલું, નાનું નાનું ચકલું હતું. એક એક દાયું હતું. ઓ માય બાબુલી નાની નાની ઢીંગલી હતી. મારી સોના સોના બેબી હતી. સોના બેબી હતી. નાનું બાબુ હતું. નાનું ઢીંગલું હતું. નાનું ઢીંગલું હતું. નાનું નાનું ઢીંગલું. એક એક દાય, એક એક દાય.